જય મહાદેવ હર જય ભોલેનાથ. એક ગામ હતું નાનું એવું, અને બીજું ગામ હતું સામે. ત્યાં છોકરો કામે જાય સાયકલ લઈને, અને રોજ કામે જાય ને ત્યાંથી ઝૂંપડામાં સાયકલ હાલી જાય ને હાલી આવે પાળેથી. છોકરો કાયમ જાય. પછી ઘણો સમય વયો ગયો. પછી બહુ વરસાદ આવ્યો. છોકરો કામેથી ઘેરે આવતો હતો અને સાંજના 5-6 વાગી ગયા હતા. અને ખૂબ વરસાદ આવ્યો તો ઝૂંપડું આડું આવ્યું રોડના કાંઠે ને પાળો હતો ત્યાં. એ ઝૂંપડાના ઓથારે ઊભો રહ્યો છોકરો ઝૂંપડાના આધારે ઊભો રહ્યો અને લાટ ઘડી ઊભો કલાક, પણ વરસાદ ધીમો પડે નહીં બાપા. બહુ વરસાદ પડે, બહુ એટલે બહુ એમ. પછી અંદર ઝૂંપડામાં એક દીકરી, એની માં કામે ગયેલી, બાજુના ગામડામાં કામે ગયેલી. એ આવવાની નહોતી, કહીને ગયેલી કે બેટા હું આજ નહીં આવું, કાલે આવી. તે બહુ સારું માં. પછી છોકરો બહાર ઊભો છે તો જેવો તેવો હસલ થયો તો દીકરી બહાર આવી અને જોયું તો કે પુરુષ ઊભો છે, જવાન છોકરો. બીજી કાંઈ બોલી નહીં દીકરી. એ વરસાદ આવે છે તે ઊભો હોય છે. પછી 2 કલાક ઊભો રહ્યો છોકરો, પણ વરસાદ ધીમો પડે નહીં. તો સાંજના 7 વાગી ગયા. પછી છોકરાએ વિચાર કર્યો કે હવે શું કરવું. એ કે સાયકલ આવી મેકીને વયો જાઓ. 7:30 વાગી ગયા, 7:45 થયા. વરસાદ ધીમો ધાર ખેંચે ને એક ધારો બે પડે બાપા. પછી એની દીકરીને કીધું છોકરાએ કે હું અહીંયા સાયકલ મેકતો જાઉં છું ને હાલીને હું મારા ઘરે વયો જાઉં. અહીંથી 1.5-2 કિલોમીટર છે, પલ્લી જાય હું, કાંઈ વાંધો નહીં. સાયકલ આમાં હાલશે નહીં, ગારાનો લોંદા રામશે પંખામાં. સાયકલ રણમાં મેકી દેવી જોઈએ મારે, તો સાયકલ હું અહીંયા મેકતો જાઉં. પછી દીકરીએ કીધું યુવાનને કે અંદર વીએ એની ભાઈ. પછી દાજે વરસાદ જાય ત્યારે અંદર વીએ, અંદર આવતો રહે. ખોટો ભીજમાં એમ ઢકડાઈ ગયો તો સોચ. તક નહીં, મારે જવું છે અને મને જવા દે, હું જાઉં એમ કે ઘરે, અને કાલે હું સાયકલ લઈ જાય. હવે રણમાં ઝૂંપડું હતું, ઝૂંપડામાં દીકરી એકલી હતી, એની માં આવવાની નહોતી. ઝૂંપડા બીજા હતા પણ આઘા બહુ હતા. છોકરીને ડર લાગ્યો કે છોકરાને અંદર બોલાવ્યો કે તું અંદર આવી જા, પછી વરસાદ જાય ત્યારે વયો જાય. પછી તો દીકરી અંદર આવી છે. છોકરો અંદર આવ્યો છે, દીકરીએ બોલાવી લીધો છે. અંદર આવ્યો, ઘડીક પછી બેઠો પલંગે, ઝૂંપડામાં બેઠો ને વરસાદ તો કાંઈ ધીમો પડે નહીં. 8 વાગી ગયા, 8:30 વાગ્યા, પણ વરસાદ ધાર ખેંચે નહીં બાપા. પછી છોકરીએ કીધું તું અહીંયા હવે હુઈ જા, વરસાદ રહે નહીં. તો છોકરો કે મારથી અહીંયા ન રહેવાય, હું મારા ઘરે વયો જાય. 10 વાગે તો ભલે ને, 11 વાગે તો ભલે ને, વરસાદ રહે તોય ભલે, ન રહે તોય હું તો રાત તો રોકાવાનો નથી, વયો જાય કે તક નહીં રોકાઈ જાય કે. પછી બહુ આગ્રહ કર્યો છોકરીએ. પછી છોકરો રોકાઈ ગયો છે કે સારું હવે તું બહુ કહેશો તો રોકાઈ જાઓ. પછી છોકરીને મનમાં થોડુંક પ્રેમ જાગ્યો છોકરા વિશે. છોકરી થોડીક છોકરા કરતાં મોટી હતી, અને છોકરીને પ્રેમ જાગ્યો અંદર. અને છોકરાને પછી અમુક વાતો એને ગમે એવી કરવા મળી છે. પછી એમાં ધીરે ધીરે પણ છોકરાને તે પ્રેમનો ઉભરો આવ્યો. છોકરીને ઉભરો પહેલાં આવ્યો, પછી ધીમે ધીમે બેને પ્રેમ થઈ ગયો છે ભાઈ. અને દીવ ઉગ્યો તો છોકરો, વરસાદ ધીમો રહી ગયો હતો રાતના 1-2 દોઢે. છોકરો પછી રજા લઈને નાથી નીકળી ગયો છે, સીધો ઘરે ગયો. ઘરે નાહી ધોઈને પાછો 9 વાગે કામે ગયો. રસ્તો રોજનો, અને રોજના છોકરો ખોટી થાય વળતા, 1-2 કલાક ખોટી થઈને વયો જાય. પછી આજુબાજુ ઝૂંપડામાં બધાને ખ્યાલ આવ્યો, ભાઈ ફલાણો છોકરો કોઈક રસ્તામાં માર્ગે નીકળે છે ને છોકરો તમારે ઘરે ખોટી થતો જાય છે ને પાણી પીને વયો જાય છે. પણ કોઈને કાંઈ ખબર નહીં કે આ બેને પ્રેમ છે. પછી કાયમ રસ્તો થયો ને કાયમ ત્યાં હાલે ને કાયમ ખોટી થતો જાય ને કાયમ હાલે ને કાયમ અડધો કલાક ખોટી જાય, કલાક પછી વયો જાય. પછી ડોશીને કીધું
છોકરીને માને કીધું, ભાઈ તમારે ઝૂંપડામાં કોઈ તમારી ઘરે કોઈ છોકરો આવે છે રોજ, હવે જાણીતો હોય દદાણી હોય તમે જોવો તો ખબર પડે, હવે અમને તો કાંઈ શું ખબર પડે તમારો હગોવાળો હોય કોણ હોય શું ખબર અમને. પછી છોકરીને એની માએ પૂછ્યું કે ભાઈ આપણી ઘરે યુવાન આવે છે, કોણ આવે છે, મને વાત કરે એમ. તો કે એક યુવાન બાજુના ગામમાં નોકરી કરવા જાય છે અને અહીંથી નીકળે છે અને વરસાદ હતો બહુ, તો મેં એને રોકી દીધો કે ભાઈ તું અહીં રોકાઈ જા, બહુ વરસાદ આવતો હતો, વરસાદની ધાર ખેંચાતી નહોતી, બંધ નહોતો થતો વરસાદ. પછી મેં એને રોક્યો. છોકરી કહી છે કે છોકરાને મેં રોક્યો ભાઈ કે. પછી અંદર બોલાવ્યો તો અંદર નહોતો આવતો, ફ્રેન્ડ આવ્યો. પછી મને થોડોક એના વચ્ચે મને પ્રેમ થઈ ગયો, તો અત્યારે અમે બી પ્રેમ કરીએ છીએ, તો મારે એની અરે લગ્ન કરવા છે બા એમ કે, તો તમે રજા આપો તો મારે લગ્ન કરવા છે. તો એની માએ તો રજા આપી ભાઈ, છોકરાને બોલાવ્યો, છોકરાને હાવભાવ ને બધી રેણી કણી બધી જાણી, છોકરો રેડી છે, રોજ નીકળે છે, કામે જ જાય છે એટલે વાંધો નહીં. પછી તો છોકરાના લગ્ન દીકરી હારે એ ડોશીમાએ કરી દીધા એની બાઈએ. અને આ બધી વાતો આવી છે ભાઈ. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય મહાદેવ, જય ભોલેનાથ હર.